નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે કિસાન વિકાસ પત્રો શું છે, તેના દ્વારા તમને કેટલા લાભ મળી શકે છે તે તમામ માહિતીનો ચર્ચા કરશે। મિત્રો, કિસાન વિકાસ પત્રો શું છે તેની સાથે જે નીચેના પ્રશ્નો છે તમામ તેનો જવાબ પણ તમને આ વિડીયોમાં મળી જશે। અને આ વિડીયોના લાસ્ટમાં આ યોજનામાં કેટલા ટકા વ્યાજ મળવા પાત્ર છે અને રોકાણ કરેલા રૂપિયા કેટલા વર્ષે ડબલ થશે તેની પણ માહિતી આપેલી છે, તો વિડીયો અંત સુધી જોજો। મિત્રો, કિસાન વિકાસ પત્રક એક બોન્ડ છે, સરકારી બોન્ડ। આપણે જે બેંકમાં ફિક્સ ડિપોઝિટ કરી છે ને જે વ્યાજ દર મળે છે તેના કરતાં કિસાન વિકાસ પત્રમાં સારું એવું વ્યાજ દર મળે છે અને બીજા બધા પણ લાભ છે। તો આની પૂરી માહિતી માટે પૂરો વિડીયો જોવા વિનંતી। તો મિત્રો, ચાલો વિડીયોને શરૂ કરીએ। મિત્રો, કિસાન વિકાસ પત્ર શું છે? તો કિસાન વિકાસ પત્રક સરકારી બોન્ડનો એક પ્રકાર છે। જ્યારે તમે આ યોજનામાં રૂપિયા જમા કરો છો ત્યારે બદલામાં પ્રમાણપત્ર આપવામાં આવે છે, બોન્ડ આપવામાં આવે છે, જેમાં લખેલું હોય છે કે કેટલા સમય પછી તમારા રૂપિયા ડબલ થશે। મિત્રો, આ જે કિસાન વિકાસ પત્રક છે ને ટૂંકમાં કેવીપી પણ કહે છે। જ્યારે તમે આ યોજનામાં રૂપિયા જમા કરો એટલે પ્રમાણપત્ર આપવામાં આવે અને તેમાં લખેલું હોય કે કેટલા સમયે તમારા આ રૂપિયા છે એ ડબલ થશે। હવે કઈ જગ્યાએ જઈ રૂપિયા રોકી શકો છો? આ કેવીપી તમે કઈ જગ્યાએ જઈ લઈ શકો છો? તો તમારી નજીકમાં આવેલ પોસ્ટ ઓફિસે જઈ કિસાન વિકાસ પત્રક લઈ શકો છો। કિસાન વિકાસ પત્રકમાં કેટલા રૂપિયા રોકી શકાય? તો કિસાન વિકાસ પત્રકમાં ઓછામાં ઓછા 1000 રૂપિયા જમા કરી શકો છો। હાલમાં 1000, 5000, 10,000, 50,000 રૂપિયાના રોકાણ કરી શકો છો। હવે વ્યક્તિ કેટલા ખાતા ખોલી શકે છે? તો કોઈ પણ વ્યક્તિ ગમે તેટલા ખાતા ખોલી શકે છે અને દરેક રોકાણના અલગ અલગ પ્રમાણપત્ર આપવામાં આવે છે। આમાં કંઈ લિમિટ નથી। તમે દાખલા તરીકે કિસાન વિકાસ પત્રકમાં 5000 રૂપિયા રોકવા માંગતા હોય તો 5000 રૂપિયા તમે જમા કરાવો એટલે એક બોન્ડ આપવામાં આવે, પ્રમાણપત્ર આપવામાં આવે। વળી બીજે દિવસે જઈ વળી તમે બીજા 2000 પણ જમા કરી શકો। એટલે જેટલું રોકાણ તમે કરો તેના દરેક રોકાણના અલગ અલગ બોન્ડ પ્રમાણપત્રો આપવામાં આવે છે અને તે પ્રમાણપત્રમાં ઉલ્લેખ હોય જ છે કે કેટલા વર્ષે રૂપિયા તમારા ડબલ થશે। ગમે તે પોસ્ટ ઓફિસ તમારી આજુબાજુમાં આવેલી હોય છે ત્યાં જઈ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો। હવે બાળકનું ખાતું ખોલાવી શકાય, લાયકાત શું છે? બાળકના નામે તેમના પરિવારના સભ્યો ખાતું ખોલાવી શકે છે। ગ્રાહક તેમનું ખાતું જાતે અથવા તો બે વ્યક્તિ સંયુક્તપણે આ ખાતું ખોલાવી શકે છે। કિસાન વિકાસ પત્રકમાં કેટલા સમય પછી રૂપિયા ઉપાડી શકાય? મિત્રો, કિસાન વિકાસ પત્રકમાં રૂપિયા મૂક્યા પછી 30 મહિના બાદ ગમે ત્યારે તમે રૂપિયા ઉપાડી શકો છો। એટલે 2.5 વર્ષ બાદ તમે આ રૂપિયાને ઉપાડી શકો। ખાતું ટ્રાન્સફર કરી શકાય છે? હા, કેવીસી સર્ટિફિકેટ પણ એક વ્યક્તિથી બીજા વ્યક્તિને ટ્રાન્સફર કરી શકાય છે અને એક પોસ્ટ ઓફિસમાંથી અન્ય પોસ્ટ ઓફિસમાં પણ ટ્રાન્સફર કરી શકાય છે। આની નીચે તમે નોમિની પણ એડ કરી શકો છો। આ બધી સુવિધા તમને આની અંદર મળી જશે। ટેક્સમાં બાદ મળવા પાત્ર છે? હા, જે રોકાણ તમે કરો છો તે 80C હેઠળ આવકવેરામાંથી મુક્તિ આપવામાં આવે છે। હવે આ તમે કેવીપી લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો પાસપોર્ટ ફોટો, ઓળખપત્ર, રહેઠાણ પ્રમાણપત્ર અને જો 50,000 કરતાં વધારે રોકાણ હોય તો પાન કાર્ડની જરૂર પડે છે। હવે સૌથી મહત્વનું કે આ યોજનામાં કેટલા ટકા વ્યાજ મળવા પાત્ર છે? તો હાલમાં 7.6% લેખે વ્યાજ મળી રહ્યું છે। દર 3 મહિને વ્યાજ દર બદલાય છે। વ્યાજ દર વર્ષે જમા થાય છે અને રોકાણ પર ચક્રવૃદ્ધિ વ્યાજ મળે છે। મિત્રો, આ મહત્વનું છે કે 7.6% વ્યાજ મળે છે, દર 3 મહિને વ્યાજ દર બદલાય છે અને વ્યાજ દર વર્ષે જમા થાય છે અને રોકાણ પર ચક્રવૃદ્ધિ વ્યાજ મળે છે। હવે રોકાણ કરેલા રૂપિયા કેટલા વર્ષે ડબલ થશે? તો મિત્રો, તમે રોકાણ કરો તે તારીખથી લઈ 9 વર્ષે આ રૂપિયા તમારા ડબલ થાય છે। એટલે દાખલા તરીકે 1 લાખ રૂપિયા તમે રોક્યા હોય આજે, તો 9 વર્ષ પછી આ રૂપિયા તમને 2 લાખ રૂપિયા મળવા પાત્ર છે। મિત્રો, આ રીતે તમે કિસાન વિકાસ પત્રક કેવીપી નજીકની પોસ્ટ ઓફિસમાં જઈ ખરીદી કરી શકો છો। મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને હજી સુધી મારી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરેલ નથી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ।